પેટી કોની છે વેચાતી લઈ લેવી છે તમારી છે કબૂતરા ગુજરાત દરબારની છે બહુ સરસ મજાનું આયોજન ભીખાલાલે મને વાત કરી હતી કોરોના વોરિયર જેને કોરોના કાળમાં સેવા ખૂબ કરી છે એ લોકોની સન્માનનો કાર્યક્રમ છે અને કરવો જોઈએ કારણ કે એ પરિસ્થિતિ એવી હતી સાહેબ કોરોના કાળમાં કે પોતાના હગાવાલા હોય ને એ એકાબીજાને હાથ મિલાવીને રામ રામ નહોતા કરતા. અરે ઘરમાં એવા એવા ડખા થતા હતા કે બહારથી પુરુષ શાકભાજી લઈને આવે તો એને દરવાજામાં ખડકીમાં એમ કે ઉભા રહી જાય. બિચારો ઘર હાથથી શાકભાજી લેવા ગયો હોય તો એની કે ત્યાં ઉભા રહી જાય. પછી બાય ગરમ ડોલ પાણીની ભરીને લાવે, એમાં મીઠું નાખે અને પછી એમ કે પેલા એ બધું શાક એમાં નાખી દે. પછી શાક બધું નાખી દો, પછી બધું ધોઈને બહાર મૂકવી દો અને પછી એમ કે તમે હવે નાહી લે. પેલો બિચારો નાહી લે એટલે એ વખતે તો એવું થતું હતું કે આપણે કોકના બીજા ગામ પાછા થયા હોય એટલે બધા ભેગા થઈને નાવા જઈને શું કહેવાય હનાન કાઢવા. હા, એવી પરિસ્થિતિ હતી. ઓલા ભાઈને એમ થાય હું શાકભાજી લેવા ગયો તો હનાન કાઢવા ગયો તો એ ખબર ન પડી. એવી પરિસ્થિતિમાં આપણે બધા જીવતા હતા. અને એમાં અત્યારે આ બેનરમાં મારો ફોટો છે એ રહી